नमस्कार, आप देख रहे हैं इंडिया खबर लाइव। आपके साथ मैं अनुव्रत शर्मा। खबर आ रही है नर्मदा जिले के गरुड़ेश्वर तहसील के इंद्रवरना गांव से। यहां लोगों ने रास्ते के मुद्दे पर उग्र आंदोलन किया। हमारे संवाददाता से बात करते हुए गांव के लोगों ने कहा कि हमारे गांव के पास वियर डैम का काम चल रहा है, जिसके चलते रोजाना भारी वाहन रास्ते से गुजरते हैं। इस वजह से गांव की रोड खराब हो रही है। हमने कई बार कंपनी के आलाकमान से बात भी की, लेकिन आज तक किसी ने हमारी बात पर गौर नहीं किया। रास्ता खराब हो जाने के कारण बारिश के मौसम में भारी कीचड़ हो जाती है और बच्चों को स्कूल जाने में भी दिक्कतों का सामना करना पड़ता है। अब देखना होगा कि इंद्रवरना गांव वालों को रास्ते के मुद्दे पर न्याय मिलता है या नहीं। क्या प्रशासन गांव वालों की बात पर गौर करेगा या फिर सब सलामत है की नीति अपनाएगा। यहां प्रशासन की जिम्मेदारी बनती है कि क्षेत्र का विकास भी हो और उससे लोगों का नुकसान भी ना हो। इंडिया खबर लाइव के लिए गुजरात नर्मदा से गौतम व्यास की रिपोर्ट। नर्मदा जिले के गरुड़ेश्वर तहसील के इंद्रवरना गांव में वियर डैम का काम हो रहा है। यहां पर कंपनी द्वारा वहाँ भारी वाहन चल रहे हैं, जिसके कारण रोड की हालत खराब हो गई है। इंद्रवरना गांव के लोग आज हमारे साथ जुड़ चुके हैं। इन लोगों का कहना है कि यहां पर वियर डैम का जो काम चल रहा है, उसके कारण हमारे गांव का रोड जो है वो खराब हो चुका है, जिससे गांव लोगों को आने जाने में तकलीफ होती है। और यहां से 2 किलोमीटर बोरिया गाँव है, जहाँ पर इंद्रवरना गाँव के बच्चे पाठशाला में पढ़ने जा रहे हैं, उनको भी आने जाने में दिक्कतें हो रही है। हालांकि यहाँ पर इंद्रवरना गाँव वालों ने कई बार यहाँ पर कंपनी वाले साहब को भी रजूआत की है, पर अभी तक उसको न्याय नहीं मिला है। हालांकि कंपनी के साहब का भी कहना है कि अभी बारिश की मौसम थी, इसके कारण यह रोड है वो खराब हो चुका है। और यह रोड खराब होने के कारण अभी हमारा जो काम है वो हम 2-3 दिन बंद रखेंगे और उसके बाद हम यह काम चालू करेंगे। अब देखते हैं यहाँ पर कि यह इंद्रवरना गाँव लोगों को न्याय मिलता है कि नहीं। उसमें से मेरा गाड़ियाँ आना जाना करे, इस वजह से मिट्टी का यहाँ पे काम चल रही थी, तो बारिश की वजह से यह रोड थोड़ा डैमेज हुआ। गाँव वालों का कहना क्या है, बच्चों को स्कूल जाने को तकलीफ होता है, तो वाजिब है उस बात के लिए हम लोग भी कायम है। उस बात में यही कहने के बोले 2 दिन का काम बंद करेंगे, जब तक ये सूखेगा नहीं तब तक ऊपर में काम नहीं करेंगे, ये हमारा निवेदन है। लाला विद्या मंदिर बोरिया में भरो छे, अने हमारा गाँव में आ डामनो रोड छे, तो आ रोड एटलो खराब थई गयो छे जेना कारणे अमे स्कूल में समयसर पहोंची सकता नथी। तो आ अमे रजूआत कंपनी ना सर ने पण बहु वार कीधी छे, पण कई हजु फेर पड्यो नथी। तो सुना, हुं पिंडुलाला विद्या मंदिर मां भणुं छुं, अने अमारे रोड खराब होवाथी अमारा कपड़ा पण गंदा थई जाय छे, अने अमे स्कूल समयसर पहोंची शकता नथी, अमारुं शिक्षण बगड़े छे। इंद्रवरना गाम नीचलू फरी इंद्रवरना थी बोरिया जवानो आ रस्तो छे, ज्यां बाळको प्रथम तो स्कूल में भणवा जाए छे, ए लोको स्कूले नियमित पहुंची नहीं सकता। वरसाद पड़े एटले रस्तो एटलो खराब थाय छे कि ज्यां आ वियर डेम में जे गाड़ियों चाले छे, ए गाड़ियों चालवाथी रोड पर ए माटीना थर जामी गया छे। हवे एना माटे साहेबोने वारंवार रजूआत करी छे 2-3 वार, छतां पण ए लोको एवुं कहे कि करी देशुं, पण करता नथी। अने प्लस के अहींयाथी अमारे बोरिया जवुं होय तो बाइक लईने जवुं होय तो आगळ पंखामां ए भरा जाय तो गाड़ी ऊभी राखीने साफ करवुं पड़े छे, અને બીજું કે ચાલતા માણસો જતા હોય એમના પગમાં લચરા પડે એમને ઊભું રહેવું પડે છે, અને કોઈ કદાચ બીમાર માણસ હોય એને લઈને આવવું હોય તોય તકલીફ પડે છે। તો આ રસ્તો એટલો બધો ખરાબ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો એ નહીં કરતા, અને આજે અમે ગ્રામજનોએ ભેગા થઈને એમને સ્પેશિયલ કીધું છે, કામ બધું બંધ કરાવ્યું છે, કામ નહીં ચાલુ કરવાનું જ્યાં સુધી રસ્તો ના થાય ત્યાં સુધી આ કામ ચાલુ કરવા દેવામાં નહીં આવે, અને અને છોકરાઓ સ્કૂલ પર ટાઈમ પર પહોંચી નહીં શકતા। સવારમાં 9 વાગે નીકળે છે તો એ લોકો 11 વાગે સ્કૂલમાં પહોંચે આ રસ્તામાં, અને બીજું સાઈડમાં ચાલવાનો રસ્તો તો સાઈડમાં લોકો ગંદકી કરે છે, અહીંયા જે લેબર લોકો જે છે એ સાઈડમાં જે ચાલવાની જગ્યા એમની ગાડી આવે તો સાઈડમાં આવે તો ત્યાં એ લોકો સંડાસને પેશાબ કરી જાય, સંડાસ કરે છે, એ પણ ખાસ છે। તો આ કંપનીવાળોએ અમને સંડાસ બનાવી આપવો જોઈએ, એ અમારી ખાસ રજૂઆત છે। અહીંયા છોકરાઓ જતા હોય તો રસ્તામાં આગળ પેલ છેક આગળ સુધી એવું ગામ ઇન્દ્રવાળા, અમારા બાળકો બોરિયા સ્કૂલમાં ભણવા જાય છે, તો 1 થી 12 ધોરણ સુધી અમારા લોકો અમારા બાળકો ભણવા જાય છે, તો આ રસ્તો લગભગ 2 કિલોમીટર જેટલું ગંદકીમાં ચાલીને જવું પડે છે, બહુ આ વિયર ડેમના
મોટા મોટા વાહનો ચાલવાથી આ રસ્તો ખરાબ થઈ ગયો, એકદમ ખોડાઈને ડામર રોડ હોવા છતાં આ કાચો રસ્તા જેવો રસ્તો થઈ ગયો છે. તો અમારા બાળકોને સ્કૂલમાં સારી રીતે ટાઈમસર પહોંચતા નથી, અને ત્યાં સ્કૂલમાં હાજરી બી પહોંચે તો હાજરી તો અમારા છોકરાઓની જાય જ ને. એ રીતના અમારા બાળકોનું કેટલા લગભગ કેટલા 30-40 બાળકોની સ્કૂલમાં શિક્ષણ બગડે છે, અને બધા ગામ લોકોને બાઇકો લઈને જે આગળ સ્કૂલમાં બીજા બાળકો જાય છે તો એમને એમના માતા પિતા મૂકવા જાય તો રસ્તામાં બાઇકો સાફ કરતા કરતા બી ટાઈમ ઓવર થઈ જાય, તો સ્કૂલમાં બાળકો નિયમિત નથી પહોંચી શકતા. તો મારે આ રસ્તો સાફ થાય તો જ આગળ આ કામ ચલાવવાનું છે. એટલા માટે ગામ લોકો બધા ભેગા થઈને આ રસ્તાનું આજે વિયર ડેમનું કામ અટકાવી દીધું છે. તો મારે તો આ રસ્તો સાફ થાય તે માટે જ અમારે આ બધું કરવું પડ્યું. ચોકડીથી ગરડેશ્વર ને મેન રસ્તાથી જોડતો શોર્ટકટ રસ્તો ભાંદરા ચોકડીથી ગોરા તરફ જતો એ બંને મેન રસ્તાને મળતો જે રસ્તો છે ગોડિયાથી ઇન્દ્રવાણા તરફ જવા માટે જે રસ્તો છે એ આજે આરસીસી બી બનેલો છે અને ડામર રસ્તો પણ છે. આજે આ રસ્તા પર નર્મદામાં પાણી આવવાથી આજુબાજુ ગામવાળોના ગામ લોકો જે છે એમને બી જવા માટેની આ જ રસ્તો છે, અને ઇન્દ્રવાણા ગામ ઉપર અને નીચે બે ઇન્દ્રવાણા છે આ લોકોને પણ જવા માટેનો આ જ રસ્તો છે. આજે આગળ જુઓ તો પાણી ભરાયેલું છે, ને અહીંયા આ વિયર ડેમનું કામ અત્યારે આજે બાકી રહેલું કામ છે ત્યાં આ લોકોએ કામગીરી કરવાની ચાલુ કરી છે. તો આ મોટા મોટા વાહનો જે ફરે છે એમાંથી આ રસ્તો ડામર રસ્તો હતો પણ આજે એટલો બધો ખરાબ હાલતમાં થઈ ગયો છે કે જ્યારે પગ દંડી ચાલુ હોય તો પણ મુશ્કેલ. ગાડીઓ તો ઠીક છે, ગાડીવાળાને તો એટલી મહામારી છે કે બસ ગાડી ચલાવવું મુશ્કેલ છે. તો આ રસ્તો જલ્દી અને જલ્દીથી એને રિપેરેશન કરી અને જે હતો એ હાલતમાં કરી આપે તો આ કંપનીને કે પછી સરકારને જલ્દી રસ્તો તૈયાર કરી આપે એવી અમારી ગામ લોકોની તેમજ આજુબાજુ ગામ લોકો જે છે ઇન્દ્રવાણાના જે આટે બધા ભેગા થયા છે. આજે સાહેબો એવા છે કે વગર તેમનું 7 વાગે 8 વાગે વગર તેમનું બ્લાસ્ટિંગ કરે. આ ગામ માં કેટલા માણસો હે, કોઈ કોઈ નો તેમ નહી વનો, એટલે એ તેમ એ બ્લાસ્ટિંગ કરે. અને આ ગામના કેટલા યુવાનો હે, યુવાનોને રોજગારી મળતી નહીં, બહારના માણસો લાવીને કામ કરાવે. આ કંપની વાળા કેવા માણસો કહેવાય એમ, આ કંપની ચોર કહેવાય, કંપની ચોર કંપની કહેવાય, આ બેકાર કંપની હે. ને આ ખેતર અમે વળતર આવેલી નહીં થયા, આ વિયર ડેમનું કામ કર્યું, આ સરકાર ના હારી કહેવાય. આ સરકાર મારવા બેઠેલી હે, આદિવાસીની જમીન હોય જે હોય આદિવાસીની જમીન દેખાય, મોટા લોકોની જમીન કેમ નહીં દેખાતી મને, જે હોય આદિવાસી જે હોય આદિવાસી આ ડુંગર ડુંગર લઈ લીધા લોકોને મારવા બેઠા. ઇન્ડિયા ખબર લાઈવ છે, મેં ગૌતમ વ્યાસ, ગુજરાત, નર્મદા.